Namaste, Shusha. Welcome students to online session of microeconomics. Unit number 3 continue કરશો. આપણે જોશું law of equimarginal utility. Let us see law of equimarginal utility. This law is equally important in the study of marginal utility. આ law equimarginal utility છે એ એક important aspect છે. It is the wide form of diminishing marginal utility theory. Diminishing marginal utility theory no એક મોટો form છે, right? When the consumer goes in market, how he makes his purchase different commodities with limited income or money at maximum marginal utilities related with the different commodities and how he gets maximum satisfaction out of them. હવે આ માર્જિનલ યુટિલિટી છે એ એક ઇમ્પોર્ટન્ટ ઇક્વિ માર્જિનલ યુટિલિટી છે એ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટની સાથે કન્સર્ન છે, રાઈટ? અહીંયા દેખાડે છે કે કેવી રીતે કસ્ટમર્સ ઓર કન્ઝ્યુમર્સ એના લિમિટેડ રિસોર્સિસ મીન્સ એના લિમિટેડ ઇન્કમમાંથી બધી કોમોડિટીઝ કેવી રીતના પરચેસ કરે છે જેથી એને મેક્સિમમ યુટિલિટીઝ ડિરાઇવ્ડ થઈ શકે, મેક્સિમમ સેટિસ્ફેક્શન મળી શકે અને પ્રોડક્ટથી આપણે એવી રીતના એમ મનીને યુટિલાઇઝ કરવાનું રહેશે. ક્લિયર? The consumer always tries to make marginal utility equal by different balance of quantity of commodities with reference to his money spending. એટલે અલગ અલગ પ્રોડક્ટ એને લેવા છે તો એ અલગ અલગ પ્રોડક્ટને માં કેવી રીતના એ મની સ્પેન્ડ કરશે, રાઈટ? એ તમને ઇક્વિ માર્જિનલ યુટિલિટીમાં મેન્શન કરેલું હશે. The heart of this law is to make equal marginal utility by adjustment of money as well as the adjustment of gaining maximum marginal utility. હવે આનું મેઇન ઇમ્પોર્ટન્સ શું છે એટલે શું કીધું છે? ધ હાર્ટ ઓફ ધીસ લો, રાઈટ? ઇક્વિ માર્જિનલ યુટિલિટીનો હાર્ટ શું છે? તો એડજસ્ટમેન્ટ ઓફ મની. પૈસા તમે એવી રીતના એમ વાપરો કે જેથી તમારી માર્જિનલ યુટિલિટી છે એ મેક્સિમમ થઈ શકે. મીન્સ ઇન શોર્ટ આપણે કહી શકીએ કે મેક્સિમમ સેટિસ્ફેક્શન આપણને પ્રોડક્ટમાંથી મળે એવી રીતના એમ આપણે આપણો મની છે એને એડજસ્ટ કરવું પડશે. Dr. Marshall says, if a person has a thing which he can put to several uses, he will distribute it among these uses in such a way that it has the same marginal utility. If it had a great marginal utility in one use than in another, he would gain by taking away some of its from the second use and apply it to first. અહીંયા એની પૈસા મની છે એવી રીતના એમ અરેન્જ કરશે જેથી મેક્સિમમ માર્જિનલ યુટિલિટી તમને ગેઇન થઈ શકે, રાઈટ? તો તમે મનીને એડજસ્ટ કરો છો વિથ યુટિલિટી, અકોર્ડિંગ ટુ યુટિલિટી. એટલે ફર્સ્ટ પ્રોડક્ટ, સેકન્ડ, થર્ડ, રાઈટ? 3 વસ્તુ લાવવાની હોય તો માર્જિનલ યુટિલિટી ઓફ મની, રાઈટ? મની અને માર્જિનલ યુટિલિટી આપણને ઇક્વલ ઇમ્પોર્ટન્સ મળે એવી રીતને એમ તમે સેટ કરો છો. એટલે માર્જિનલ યુટિલિટી ઓફ એક્સ, માર્જિનલ યુટિલિટી ઓફ વાય, માર્જિનલ યુટિલિટી ઓફ ઝેડ, રાઈટ? અને એની સામે એની રિસ્પેક્ટિવ પ્રાઇસ તમે જે પે કરો છો, રાઈટ? ફોર એક્સ, વાય એન્ડ ઝેડ એ બધી સરખી હોવી જોઈએ.
ઇક્વેશનના ફોર્મમાં તમે જોઈ શકો છો તમે કેવી રીતના મેન્શન કરો છો જેથી પ્રેઝન્ટ થાય કે ભાઈ માર્જિનલ યુટિલિટી શુડ બી ઇક્વલ્સ ટુ મની યુ આર સ્પેન્ડિંગ રાઈટ on each commodities. Clear? In this way, the consumer examines the marginal utility gain from the different commodities purchased with that of the price he has to pay for each of those commodities. Thus, he allots his money for different purchasing of commodities. He tries to set equilibrium between the purchased quantity and prices. તમે ઇક્વેશનમાં જોઈ શકો છો રાઈટ એ એક ઇક્વિલિબ્રિયમ ટ્રાય કરે છે ક્રિએટ કરવાનું જેથી પ્રાઇસ અને તમે જે કોમોડિટીઝ પરચેસ કરો છો એની ક્વોન્ટિટી રાઈટ એ ઇક્વલાઇઝ થઈ જાય એના માટે યોર MUM means marginal utility of money. Explanation of the law. હવે સિમ્પલી આ લો આપણે જે અન્ડરસ્ટેન્ડ કર્યો છે એ એક ઇલિસ્ટ્રેશન થ્રુ આપણે સમજશું રાઈટ લેટ અસ સી સપોઝ ધ કન્ઝ્યુમર હેઝ ₹100 to spend after 3 commodities and the price of each unit is ₹10. Different utilities are given in the following table. બધા પ્રોડક્ટની પ્રાઇસ ₹10 છે માણસ પાસે ₹100 છે અને એને 3 કોમોડિટીઝ લેવાની છે મીન્સ 3 પ્રોડક્ટ લેવાના છે ટેબલના ફોર્મમાં તમે જોઈ શકો છો યુનિટ્સ છે માર્જિનલ યુટિલિટી ઓફ એક્સ ઓફ વાય અને ઓફ ઝેડ From the above table, it is clear that consumer will get maximum utility by spending ₹50 for X. અહીંયા યુનિટ્સ છે કેટલા નગ મળશે રાઈટ આ ટેબલમાં માર્જિનલ યુટિલિટીઝ મેન્શન કરેલું છે હવે તમે જોઈ શકો છો કે હવે ₹10 પર ઈચ પ્રોડક્ટ છે તો 10 રૂપિયાવાળી પ્રોડક્ટના કેટલા એને મળશે રાઈટ એટલે અહીંયા 10 5 50 એટલે માર્જિનલ યુટિલિટી ઓફ એક્સ એટલે એક્સ માટે તમે કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરો છો તો તમારે ₹50 ખર્ચવા પડે છે ફોર વાય માટે ₹30 3 10 30 રાઈટ અને સિમિલરલી ફોર ઝેડ 10 2 20 રૂપીસ સ્પેન્ડ કરવા પડે છે આવી રીતના આમ 3 પ્રોડક્ટના એ પ્રાઇઝીસ મેન્શન કરે છે સ્પેન્ડિંગ અમાઉન્ટ રાઈટ 50 30 and 20 for X, Y, Z product. Here we have to note that there should not be overspending or underspending of ₹100. આપણે એક વસ્તુ હજુ ધ્યાન રાખવાની છે કે ₹100થી વધારે પણ ન થવા જોઈએ રાઈટ અને ₹100થી ઓછા પણ ન થવા જોઈએ તમારું સ્પેન્ડિંગ કેટલું હોવું જોઈએ ઇટ શુડ બી ₹100. Now let us see the below the diagram. Diagram જોઈ લઈ પછી આપણે assumption જોશું. This is the diagram. તમે જોઈ શકો છો રાઈટ આપણે prices નીચે લખેલી છે units of commodity લખેલી છે સોરી 5A 10 units મળે છે સેમ વે અહીંયા 3A 10 units અને અહીંયા 2A 10 units utility રાઈટ બધાની યુટિલિટી સરખી હોવી જોઈએ ઇક્વલ હોવી જોઈએ એટ ડિફરન્ટ પ્રાઇસીસ તમે જો છો અહીંયા 5 3 અને અહીંયા 2 મીન્સ અલગ અલગ ₹50 ₹30 અને ₹10 તમને યુટિલિટી ઇક્વલ જોવા મળે છે રાઈટ એનો આ ડાયાગ્રામ છે લાઇન છે એ ઇક્વી માર્જિનલ યુટિલિટી ડિટરમાઇન કરે છે ક્લિયર 0 વાઇવ છે એ યુટિલિટી ડિટરમાઇન કરે છે અને OX છે એ યુનિટ્સ ઓફ કોમોડિટીઝ ડિટરમાઇન કરે છે
ફોર એક્સ વાય અને ઝેડ થિંગ્સ. એના અઝમ્પશન જોઈએ. Very first assumption, the consumer is wise and intelligent and desire to get maximum satisfaction. યુટિલિટી, ઇક્વિ માર્જિનલ યુટિલિટી ઉપરથી આપણને એક વસ્તુ ખ્યાલ આવે છે કે કન્ઝ્યુમર છે એ પોતાના વાઇઝ ડિસિઝન લઈ શકે છે. હી ઓર શી ઇઝ વેરી ઇન્ટેલિજન્ટ, કે ભાઈ એ એના ડિસિઝન્સ લઈ શકે છે કે વધારે સેટિસ્ફેક્શન એને કયા પ્રોડક્ટથી કયા પ્રાઇઝે મળે છે. His desires, habit, preference remains the same without any change, and he is very particular about the selection of goods and services. શું કે છે? એની હેબિટ્સ, ડિઝાયર, રાઈટ, પ્રેફરન્સીસ એ બધાની કન્સર્ન કરે છે. એ બધી વસ્તુ છે એ કોન્સ્ટન્ટ રહે છે, એમાં કાંઈ ચેન્જીસ નથી આવતો. He is very particular about the selection of goods, અને ખબર જ છે કે એને કયા કયા goods કયા પ્રાઇઝે લેવાના છે, right? The consumer has limited income to spend after purchasing goods and he spends all his income after it. શું કે છે? કન્ઝ્યુમર પાસે લિમિટેડ ઇન્કમ છે, રાઈટ, અને એને એની પાસેની લિમિટેડ ઇન્કમ છે, એટલે કે એની આવક છે, રાઈટ, લિમિટેડ રિસોર્સિસ છે, એમાંથી એને ક્યાં કયું વસ્તુ પરચેસ કરવું છે અને કઈ જગ્યાએ કેટલીક ઇન્કમ સ્પેન્ડ કરવી છે એને સારી રીતે ખ્યાલ છે. During the purchasing activity, the marginal utility of money does not change. હવે શું કહે છે કે પર્ચેસિંગ એક્ટિવિટીની સાથે કન્સર્ન છે. હવે તો એમ કહે છે કે માર્જિનલ યુટિલિટી ઓફ મની છે એમાં કાંઈ ચેન્જીસ આવતો નથી. The utility of selected commodities depends on the stock of goods only, and the good is subject to the law of diminishing marginal utility. હવે જે યુટિલિટી સિલેક્ટ કરે છે કોમોડિટીઝ, એ ડિપેન્ડ કરે છે સ્ટોક ઓફ ગુડ્સ ઉપર કે ભાઈ કેવી રીતના છે, અને ગુડ છે એ કેની સાથે કન્સર્ન છે? સ્ટોક ઓફ ગુડ્સ છે એ ડિમિનિશિંગ લો ઓફ માર્જિનલ યુટિલિટીની સાથે કન્સર્ન છે. ધીસ ઇઝ ધ અઝમ્પશન, રાઈટ. નેક્સ્ટ, consumer know the prices of all the goods and services. He has full knowledge of market price. બીજું શું કે છે? કન્ઝ્યુમરને બધા પ્રોડક્ટના પ્રાઇસ ખબર છે, રાઈટ, અને એને માર્કેટનું તમામ પૂરેપૂરું નોલેજ છે. આ બધા એના અઝમ્પશન છે. આ લોને સક્સેસફુલ કરવા માટે આ અઝમ્પશન હોવા નેસેસરી છે. હવે લિમિટેશન્સ જોઈએ આ લોની. This law has certain limitations. They are as follow. આપણે જોઈએ one by one. Very first, the first of all, the utility cannot be measured by any means. If it is measured, it does not show accurate utility. Moreover, the marginal utility does not remains unchanged. પહેલું અઝમ્પશન શું કર્યું હતું? માર્જિનલ યુટિલિટી છે એમાં કાંઈ ચેન્જીસ આવતો નથી. ધેટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ, એમાં ચેન્જીસ આવે. બીજું, મની મેઝરમેન્ટ તરીકે યુઝ કરો છો તમે અહીંયા ટૂલ, રાઈટ, અને યુટિલિટી છે એ ક્યારે મેઝર થઈ શકતી નથી, રાઈટ, કારણ કે યુટિલિટી છે એ ડિફરન્ટ પિક્ચર્સ શો કરશે, કારણ કે મની છે એ એના ઇમ્પોર્ટન્સ ડે બાય ડે લૂઝ કરે છે, ઇફેક્ટ એમાં ઇગ્નોર કરેલો છે, રાઈટ. નેક્સ્ટ, the society, in this society there are some customs, habit, fashions and particular way of living. These factors become bar for this law. જે તમે સોસાયટીની વાત કરી હતી, રાઈટ, અને કસ્ટમ્સ, ટ્રેડિસ ને હેબિટ ને બધું સરખું જ રહે એવું જરૂરી નથી, રાઈટ. એમાં એના લિવિંગ પેટર્નમાં ઘણીવાર ચેન્જીસ આવે છે. ધેટ ફેક્ટર હેઝ બાર, રાઈટ, on this law. Next શું કહે છે? Some goods are complementary to other goods. They cannot be substitute for each other. For example, car and petrol. Some goods are not divisible into small units, so it becomes difficult to compare utility of each other.
હવે બધાની યુટિલિટી એક સરખી નથી હોતી, રાઈટ? અને આપણે એને એડજસ્ટ કરી શકતા નથી. જેમ કે કાર એન્ડ પેટ્રોલનું એક્ઝામ્પલ આપ્યું, રાઈટ? દે આર કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ. તો આ બધા ફેક્ટર્સને પણ ઇગ્નોર કરે છે. એને શું કર્યું છે કે બધાની યુટિલિટી કેવી છે, સરખી છે, એવું મેન્શન કરેલું છે. When there is scarcity of goods, a consumer buys such goods at higher prices without thinking about utility. હવે પૂરેપૂરું સેટિસ્ફેક્શન ન મળતું હોય ને એટ અ ગિવન પ્રાઇસ, તો પણ કસ્ટમર્સ ઘણીવાર છે, ગુડ્સની સ્કેર્સિટી ઊભી થઈ હોય તો હાયર પ્રાઇઝે પણ પરચેસ કરવા માટે રેડી થઈ જાય છે, રાઈટ? ઇવન ધો એ પ્રોડક્ટની યુટિલિટી વધારે હોતી નથી તો પણ, રાઈટ? આ ફેક્ટ પણ એમાં ઇગ્નોર કરેલો છે. નેક્સ્ટ, if the market conditions are uncertain and prices become dynamic, it becomes difficult for consumer to compare utilities gained by different commodities. માર્કેટ કન્ડિશન છે એ અનસર્ટેન હોય છે અને સાથે સાથે પ્રાઇઝસ છે એ ડાયનામિક નેચરમાં જોવા મળે છે. તો એવી સિચ્યુએશનમાં ઇટ બિકમ્સ વેરી ડિફિકલ્ટ ફોર ધ કન્ઝ્યુમર ટુ કમ્પેર ઇટ્સ યુટિલિટી. તો એની યુટિલિટી કમ્પેર કરવી બહુ અઘરી થઈ જાય છે, કારણ કે માર્કેટ કન્ડિશન છે એ અનસર્ટેન છે, એઝ વેલ એઝ પ્રાઇઝીસ આર ઓલ્સો વેવરિંગ એન્ડ દે આર ઓલ્સો અનસર્ટેન, રાઈટ? એ પણ ડાયનામિક નેચરમાં પ્રિવેલ કરે છે. સો ઇટ બિકમ્સ વેરી ડિફિકલ્ટ. Next is, sometimes the consumer is affected by advertisement or invitations of other. In this case, he forgets rationality in purchasing. In spite of having limitations, this law is useful as an economic theory. ઘણીવાર કન્ઝ્યુમર છે એ અફેક્ટ થઈ જાય છે બાય ધ ડિફરન્ટ એડવર્ટાઇઝમેન્ટ અને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇન્વિટેશન્સ, રાઈટ? જેના કારણે એમાં થોડું ઘણું ચેન્જીસ આવે છે અને રેશનલ પરચેઝ એ ઘણીવાર કરી શકતો નથી. બેસ્ટ એક્ઝામ્પલ આપણે વાત કરીએ કિન્ડર જોય, રાઈટ? તમારી પાસે 100 રૂપીસ છે, છોકરાઓ જોઈ જાય છે, અચાનક માંગે છે તમારી પાસે, તો 40 રૂપીસ તમારે એમને નાખી દેવાના આવે છે, રાઈટ? તો શું થઈ ગયું? અનવોન્ટેડ પરચેસ તમે કરો છો, રાઈટ? તો આ બધા ફેક્ટર્સને પણ એ કન્સિડર કરતું નથી. ઇન સ્પાઇટ ઓફ હેવિંગ લિમિટેશન, ધીસ લો ઇઝ યુઝફુલ એઝ અ ઇકોનોમિક થિયરી. આ ઇકોનોમિક થિયરીના બેઝ ઉપર સારું છે, બટ સમટાઈમ્સ ઇટ ફેલ્સ. એના જે લિમિટેશન્સ આપણે જે ડિસ્કસ કર્યા છે એના કારણે. ઓકે, તો અહીંયા તમારું 3rd યુનિટ કમ્પ્લીટ થાય છે. થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ટાઈમ.